once more. હેલો ગાઈસ, વેલકમ બેક ટુ માય ન્યુ એડિટિંગ વિડીયો. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયું આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પહેલા બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે alightmotion એપમાં જવાનું છે અને alightmotion એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સૌ પહેલાં તમારે alightmotion એપમાં જવાનું છે. alightmotion એપમાં આવ્યા પછી આ પ્રોજેક્ટ વાળા ઓપ્શનમાં જઈ અને તમને જે પહેલી XML ફાઇલ દેખાય છે આમ બેમાં સ્ટેટસ XML, આ XML ફાઇલ તમારે એડ કરવાની છે. તો XML ની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો સૌ પહેલાં આપણે XML ફાઇલમાં આવી જઈશું. XML ફાઇલમાં આવ્યા પછી તમે જોઈ શકો છો આ બધું મટીરિયલ એડ કરેલું છે. તમારે ખાલી ફોટા અને સોંગ એડ કરવાનું છે. સૌ પહેલાં આપણે અહીંયા ફર્સ્ટમાં આવી જવાનું છે. ફર્સ્ટમાં આવ્યા પછી આ પ્લસ વાળા આઇકનમાં જઈ ઓડિયો વાળા ઓપ્શનમાં જઈએ આપણે એક સોંગ એડ કરવાનું છે. આટલું આ સોંગને એક બીજું સોંગ એડ કરવાનું છે. તો પ્લસ વાળા આઇકનમાં જઈ ઓડિયો વાળા ઓપ્શનમાં જઈએ આપણે એક સોંગ એડ કરવાનું છે. આ સોંગ લઈ લેવાનું છે અને ખેંચીને આપણે બધાને નીચે લઈ જઈશું. આ રીતે આ ટોર આવે સિમ્પલી હતી આપણે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ વાળા આઇકનમાં જઈ મીડિયા વાળા ઓપ્શનમાં જઈએ હતી આપણે એક અંબેમાંનો PNG ફોટો એડ કરવાનો છે. PNG ફોટો લઈ લેવાનો છે. આ રીતે PNG ફોટો લઈ લેવાનો છે. આની સાઈઝ થોડી આ રીતે નાની કરી દઈશું. આ ટોર આવે સિમ્પલ બે ગઈશું અને લંબાઈ વિડીયો લંબાઈ સુધી ખેંચી લઈશું. આ ટોર આવે આપણે બે કરવાનું છે અને PNG ફોટાને ખેંચીને આપણે બધાને નીચે લઈ જવાનું છે એટલે એમાં બધી ઇફેક્ટો લાગી જાય. આ રીતે સોંગની ઉપર લઈ જવાનું છે એટલે એમાં બધી ઇફેક્ટો લાગી જાય. અહીંયા બ્લિંકવાળી ઇફેક્ટ પણ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. ટેક્સ્ટ ઇફેક્ટ બધું લાગી ગયું છે. તો હવે ખાલી એમાં આપણે એક PNG ફોટો અહીંયા એડ કરવાનો છે. તો ફટાફટ એડ કરી દઉં છું. તો સાહેબ પહેલાં આપણે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ વાળા આઇકનમાં જઈએ મીડિયાવાળા ઓપ્શનમાં જઈએ આપણે એક PNG ફોટો એડ કરવાનો છે. તો PNG ફોટોની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંથી આપણે PNG ફોટો લઈ લેવાનો છે અને આની ઉપર આ રીતે સેટ કરી દઈશું. બસ આ રીતે અને આની લંબાઈ વિડીયોની લંબાઈ સુધી ખેંચી લઈશું. બસ આ રીતે. તો અહીંથી તમારે ટેક્સ ના આવતી આ ટેક્સ લખેલી સિમ્પલી તમારે આ ટેક્સમાં આવવાનું છે અને એથી એડિટવાળા ઓપ્શનમાં જઈએ એડિટ ટેક્સ અને ઉપર તમારી જોડે જે ફોન્ટ હોય તમે ફોન્ટ સિલેક્ટ કરી દેજો એટલે તમારી ટેક્સ આવી જશે. અને એમાં તમારે કલર બદલવો હોય તો સિમ્પલી અહીંથી આ કલર ઓપ્શનમાં જઈએ અને એથી તમે કલર પણ ચેન્જ કરી શકો છો. આ ટોર આવી સિમ્પલ બે કહીશું ને અહીંયાથી આપણો વિડીયો બની રેડી થઈ ગયો છે. તમે એકવાર જોઈ લો. તો અહીંયા આપણો વિડીયો બની રેડી થઈ ગયું છે અને તમારે ત્યાં ઇમોજી ચેન્જ કરવા હોય તો સિમ્પલ તમારે અહીંયા નીચે આવવાનું છે અને એ તમને એક ઇમોજી લેયર જોવા મળશે. એ ઇમોજી લેયરમાં આવી જવાનું છે અને એડિટવાળા ઓપ્શનમાં જઈએ અને ઇમોજી ચેન્જ કરવાની છે. આ રીતે તો તમને એક ચેન્જ કરીને બતાવી દઉં. આ રીતે આટલું રહે સિમ્પલ બે કહીશું તો અહીંયા આપણે ઇમોજી ચેન્જ પણ થઈ ગયા છે. આ રીતે તમે ચેન્જ કરી શકો છો. તો અહીંયા આપણો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. તો સિમ્પલ આપણે એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈએ અને આ વિડીયોને ફૂલ એચડીમાં એક્સપોર્ટ કરી દઈશું. તો વિડીયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મળીએ એક નેક્સ્ટ વિડીયો મેં તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.